આ રેસીપી કવર કરવાનું મેઇન ધ્યેય એક જ હતો કે અત્યારના જમાનામાં ઘણા બધા છોકરાઓને મેગી હદવાલી હોય છે, તો આપણે ઇન્સ્ટન્ટ જે નૂડલ્સ બને છે એની સાથે આપણા છોકરાઓ વેજીટેબલ્સ ખાઈ શકે, ભાત ખાઈ શકે. આ કાચા બટેટા છે, આપણે છાલે ઉતાર નાખી છે. 2 બટેટા છે. ઓકે. અને ડુંગળી 3 છે. ઓકે. ટમેટા 2 છે. પછી મેગી 1 પેકેટ છે. હા, 1 પેકેટ છે. હવે પેલા ડુંગળી નાખશો. ડુંગળી સાતળવાની. હવે વટાણા નાખશો. ઓકે. આ 1 કટોરી અંદાજે 100 ml જેવું હશે. હા, તો આપણે 4 કટોરી નાખવાનું. 4 કટોરી નાખશું. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને આજનો વિડીયો રેસીપી ઉપર છે અને ઘણા સમય પછી એક આપણે ગૃહિણીનો રેસીપી વિડીયો કવર કરવા આવ્યા છીએ અને ટાઇટલમાં સૌને આઈડિયા આવી જ ગઈ છે. આ રેસીપી કવર કરવાનું મેઇન ધ્યેય એક જ હતો કે અત્યારના જમાનામાં ઘણા બધા છોકરાઓને મેગી હદવાલી હોય છે, તો આપણે ઇન્સ્ટન્ટ જે નૂડલ્સ બને છે એની સાથે આપણા છોકરાઓ વેજીટેબલ્સ ખાઈ શકે, ભાત ખાઈ શકે, એને જેમાંથી વિટામિન્સ મળે એવું પોષક તત્વો એની સાથે જોડીને એને ટેસ્ટમાં પણ સારું લાગે એવું કઈ રીતે બને એ આપણે પૂરી ડિટેલમાં બતાવશું. અને આપણે અત્યારે આવ્યા છીએ ઉદયભાઈના ઘરે. પાછળ બેન છે એ સુમીબેન છે અને ઘણી બધી રેસીપી આપણે મૂકેલી છે, અડદિયાની, કાજુ કતરીની, ઘણી બધી આપણે સ્વીટની રેસીપી કવર કરીએ છીએ ઉદયભાઈની. એમના વાઇફ છે સુમીબેન. કેમ છો સુમીબેન? બસ મજા. અને બીજું હજી ઇન્ટ્રોડક્શન આપું ને તો આપણે અત્યારે યુટ્યુબ ચેનલ ઉપર હાઈએસ્ટ વ્યૂ જે વિડીયો છે ભજીયાની રેસીપીનો એ એમના ભાઈ છે. એટલે આખું ફેમિલી છે ને ખાવાનું બનાવવાના શોખીન છે. અને આ સુમીબેન આપણે આ રેસીપી કેટલા સમયથી બનાવતા હશું? 10 વર્ષથી બનાવું છું. 10 વર્ષ થઈ ગયા છે? હા. ઓકે. તો આપણે સુમીબેન આમાં ઇન્ગ્રેડિયન્ટ્સમાં શું શું જોશે? આપણે પહેલા તો ભાત જોશે. ઓકે. પછી બટેટા જોશે. ઓકે. આ કાચા બટેટા છે, આપણે છાલે ઉતાર નાખી છે. પછી ડુંગળી. આ બટેટા કેટલા છે બેન? 2 બટેટા છે. ઓકે. અને ડુંગળી 3 છે. ઓકે. ટમેટા 2 છે. ઓકે. પછી કાજુ છે. ઓકે. ઈ ઓપ્શનલ છે ને? હા. કાજુ નાખો હોય તો કે ડ્રાય ફ્રૂટ અમુક છોકરાઓ ખાતા ન હોય તો આપણે આમાં ન નાખે. ઓકે. પછી મેગી 1 પેકેટ છે. હા, 1 પેકેટ છે. અને આ ચોખા છે એક મોટી કટોરી છે, એટલે અંદાજે કેટલા લોકોને આ થઈ જાય? 4 થી 5 જણાને થાય. આપણે જે બનાવશું એ 4-5 જણાને થાય. ઓકે. પછી કોથમીર છે, વટાણા એક નાનો વાટકો છે, મરચાઈ ઓપ્શનલ, બરાબર ને? હા હા. તીખું ખાતા હોય તો. હા, આમાં ગાજર આવે. હા. પણ અત્યારે સીઝન નથી એટલે ગાજર ન મળે. બરાબર. બાકી ગાજર વેજીટેબલ કોઈ પણ નાખવું હોય તો નાખી શકાય એમાં. બેન આ હકીકત બેન છે ને મને કહેતા હતા આમ તો ઘણા વર્ષ થઈ ગયા આ રીતના બનાવે છે. આ તમને આઈડિયા કેવી રીતે આવ્યો આવી રીતના બનાવવાનો? મારો બાબો છે તો ખાતો નતો, એને ભાત નતો ખાતો, એટલે પછી મેગી એને ભાવતી હતી તો પછી મેં આવી રીતના હું મેગી કોમ્બિનેશન કર્યું તો પછી એને વધારે ભાવે. તો હવે અત્યારે એને ભાત બહુ ભાવે છે. હવે હાલતા એમ કે છે મને મેગી ભાત કરી દો. નીચે મારા જેઠનો બાબો છે એ 3 વર્ષનો છે તો એ મને એમ કે મારે મેગી ભાત ખાવા છે. અને આ ઈ બાને નૂડલ્સ જે મેંદો છે એ ઓછો ખવાય, વેજીટેબલ્સ જાજા ખવાય. હા, આપણે મેંદો જેટલી મેગી નાખવી એટલી નાખી શકાય, ઓછી નાખવી તો ઓછી નાખી શકાય. ઓકે. હવે સૌથી પહેલા પ્રોસેસમાં શું કરવાનું બેન? આપણે તેલ મૂકવાનું. ઓકે. કુકરમાં જ બનાવશું એમ? કુકરમાં જ બનાવશું. આ તેલ લઈ અંદાજે. હા, બસ. ઓકે. અંદાજે લીધું છે. ઓકે. ભાત છે એ આપણે ધોઈ નાખશું. 2 પાણીએ ધોઈ નાખશું. હા. ઓકે. આ બેન ખીચડિયા છે કે બાસમતી છે? નહીં, બાસમતી છે. ઓકે. આમાં ખીચડિયા ચાલે કે ન ચાલે? કોઈ પણ ભાત ચાલે. ઓકે. આપણે ગેસ્ટ આવ્યા હોય તો આપણે બાસમતી કરી શકીએ. બાળકો માટે આપણે એમ થાય કે હળવું ખવડાવવું છે તો ખીચડિયા ચોખા ચાલે. ઓકે. આ બધું ધોયેલું છે. ઓકે. આ રાઈ જીરું છે.
રાઈ જીરુંથી વઘાર કરશું. આ હિંગ છે. હિંગ. હવે પેલા ડુંગળી નાખશું. ડુંગળી સાતળ. હળદર છે ને આપણે પેલા જ નાખી દેવાની એટલે એકદમ કલર મસ્ત થઈ જશે. ઓકે. હવે બટેટા નાખશું. ઓકે. હવે બટેટા ઉમેરી દેવાના. આ લીમડો છે. લીમડો પછીથી નાખી છે. ઓકે. એનો બળી ન જાય એટલા માટે સ્વાદ સારો આવે. આ મરચાં. આપણા જેવા તીખું ખાવા માટે. હા, તીખું ખાવા માટે. છોકરાઓ નહીં ખાય એટલે તો આપણા માટે સ્પેશિયલ મરચી નાખી છે. હા. હવે વટાણા નાખશું આપણે. ટૂંકમાં બધા વેજીટેબલ્સ પહેલા સાતળી લેવાના. હા, સાતળી લેવાની. પાછી હળદર. હા, પાછી થોડી હળદર. હવે સ્વાદ અનુસાર મીઠું. સ્વાદ અનુસાર. હવે આપણે ટમેટા નાખશું. ઓકે. હવે કાજુ નાખશું આપણે. આમાં જ નાખ દેશું. ઓકે. હવે થોડીક વાર સાતળવા દેવાનો. આવી જ રીતના સતળાવશું ને. ઓકે. હવે આપણે મેગી મસાલો નાખશું. 5-7 મિનિટ થયું છે અને સરખી રીતે સતળાઈ ગયું છે અને મેગી મસાલા 2 પેકેટ આપણે ઉમેરીએ છીએ અત્યારે. હવે આપણે ભાત ઉમેરશું. અચ્છા. તો આમ તો બેન આ ઝડપથી જ બની જાય ને એવું જ છે ને? નહીં, ઝડપથી જ બની જાય. આ તો હવે હમણાં પછી 5-10 મિનિટ પછી આની કુકરની સીટી લગાવી દેવાની. હા, 5 સીટી વાગશે એટલે થઈ જશે. ઓકે. અને આપણે ઘરે આપણે હોય અને એકલા હોય અને ટાઈમ ન મળતો હોય શાક રોટલી બનાવવા માટે બાળક માટે તો આપણે આ કરી શકીએ. એટલે આ તો ઇન્સ્ટન્ટ નૂડલ્સ ઓલો કહેતા 2 મિનિટમાં બની જાય. ઈ તો હકીકત 2 મિનિટમાં નથી બનતી પણ આપણા ભાત આ રીતના બનાવી તો ફટાફટ બની જાય. હા, બની જાય. હવે આપણે આમાં પાણી નાખશું. ઓકે. આ 1 કટોરી અંદાજે 100 ml જેવું હશે. હા, તો આપણે 4 કટોરી નાખવાનું. 4 કટોરી નાખશું. આ કુકર છે ને મીડિયમ સાઈઝનું છે. 3 લીટરનું છે. 3 લીટરનું છે ને. ઓકે. જો ભાત અને વેજીટેબલ્સ બધું ડૂબી ગયું છે સરખી રીતે એટલું પાણી એમાં ઉમેર્યું છે. અને લાલ મરચું બાળકને ભાવે તો નાખવાનું નહીતર નહીં. ઈ ઓપ્શનલ છે. ઓકે. હવે આપણે મેગી નાખી દેશું. ઓકે. મેગી આપણે આમનામ જ નાખી દેવાની છે. ઓકે. હવે જો આ મેગી ઉપર આવી ગઈ એટલે અંદાજે તમને સમજાઈ ગયું છે કેટલું પાણી જોઈએ. ઓકે. હવે બેન બસ હવે 4 થી 5 સીટી વાગી જાય પછી થઈ જશે રેડી. ઓકે. હવે આપણે ગેસ બંધ કરીશું. ઓકે. આ લગભગ 6 કે 7 સીટી જેવું થયું છે અને હવે 5-10 મિનિટ એવી રીતના રાખશું પછી ખોલીને જોશું. બરાબર. ઓકે. હવે મિક્સ કરી નાખો. હવે આપણે લીંબુનો રસ. ઓકે. ઓકે. સ્વાદ અનુસાર. સ્વાદ અનુસાર 1 લીંબુનો રસ નાખ્યો છે અને થોડી ખાંડ નાખવાની. અને આ ઉપરથી જ નાખવાની કે અંદર નાખવી? ના, અંદર નાખવે તો ચાલે. આ ચપટી કે ખાંડ નાખી અત્યારે અમે સરખી રીતે મિક્સ કરવાનું ને. સુગંધ તો બહુ મસ્ત આવે છે. હવે કોથમીર એડ કરશું ઉપરથી થોડી કોથમીર ગાર્નિશ માટે. ફાઇનલી આપણા મેગી ભાત બની ગયા છે અને એકદમ ગરમ ગરમ છે. જરાક વાર ઠંડા થવા દઉં છું અને તમે જુઓ લુકમાં એટલું મસ્ત લાગે છે. નૂડલ્સ
આપણને ઉપરથી દેખાય છે ને રાઈસ દેખાય છે. ટેસ્ટ કરી મેં તો આની પહેલાંય કરેલા છે અને એ પછી મેં બેનને કીધું હતું કે મને જો પોસિબલ હોય તો રેસીપી બતાવજો. તો શું છે કે બીજા લોકો આ રીતના બનાવે તો એમના છોકરા ન ખાતા હોય આવું કંઈ, એ ખાઈ શકે. સોમબીબેન મસ્ત બન્યા છે. થેન્ક યુ. આ છે ને પસંદ એટલા આવે કે આનો ટેસ્ટ છે ને એ મેગી જેવો જ લાગે, કેમ કે આમાં એનો જ મસાલો નાખ્યો છે, નૂડલ્સ નાખ્યા છે અને રાઈસ અને નૂડલ્સમાં છે ને તફાવત કોઈ આમાં ન કરી શકે, કેમ કે સિમિલર ટેસ્ટ આવી જાય, બેનું મિક્સ થઈ જાય ને એટલે. અને ભરપૂર માત્રામાં વેજીટેબલ્સ નાખેલા છે એટલે થોડાક વઘારિયા ભાત ખાતા હોય અને મેગી ખાતા હોય, બંનેનું કોમ્બિનેશન આમાં મિક્સ કર્યું છે બેને અને બહુ જ સારા બન્યા છે. આ રેસીપી જો પસંદ આવી હોય તો વધુ લોકો સુધી આ રેસીપીને શેર કરી દેજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક પણ આપી દેજો અને કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે તમે લોકો આવી રીતના મેગીને કાંઈ ફ્યુઝન રીતે આવી રીતના કાંઈ અલગ રીતે બનાવતા હોય તો મારી સાથે એ કમેન્ટમાં જરૂરથી શેર કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.